Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે તારાઓનું ટમટમવું અને સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. તો આ ટોપિક છે એ વાતાવરણીય વક્રીભવનનો છે, જે આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈ ચૂક્યા છે. વાતાવરણીય વક્રીભવનની ઘટના આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈ ગયા અને એની અંદર આપણે કીધું હતું કે ભાઈ કેટલીક કુદરતી ઘટનાઓ આ વાતાવરણીય વક્રીભવનના કારણે બને છે. અને એની આપણે બે ઘટનાઓ આપણે લઈ લીધેલી છે કે તારાઓનું ટમટમવું અને સૂર્યોદય છે 2 મિનિટ વહેલો કેમ થાય છે અને સૂર્યાસ્ત 2 મિનિટ મોડો કેમ થાય છે. તો આ બે ઘટનાઓ છે એ વાતાવરણીય વક્રીભવનને સંબંધિત છે. અને આ બે ઘટનાઓ છે એ કેવી છે, સૂર્યોદય અને સૂર્યાસ્ત વાળીની પણ તારાઓનું ટમટમવું એ આપણને બાળપણથી આપણા મનમાં મૂંઝવતો પ્રશ્ન છે કે ભાઈ કેમ તારાઓ ટમટમે છે. આપણે તારા અને ગ્રહ એ બંને વચ્ચેનો તફાવત જોતા હતા ત્યારે આપણે એક પોઈન્ટ એવો લખતા હતા કે ભાઈ તારાઓ છે ટમટમે છે જ્યારે ગ્રહો છે ટમટમતા નથી. તો આ બંને પાછળ એકચ્યુઅલી વૈજ્ઞાનિક કારણ શું છે, ખરેખર શું છે, તો એની ચર્ચા આપણે આજના લેક્ચરમાં કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલું, તારાઓ કેમ ટમટમે છે. તો વાતાવરણીય વક્રીભવનના કારણે વાતાવરણીય વક્રીભવન એક મેઇન રીઝન છે તારાઓના ટમટમવાનું પાછળનું. તો તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાના કારણે તારાઓ ટમટમે છે. કે આપણે જેમ વાતાવરણીય વક્રીભવનની વાત કરી ગયા કે જેમ જેમ પૃથ્વીની નજીકની હવા હોય એ કેવી હોય છે, ઘટ હોય છે. જેમ જેમ પૃથ્વીની ઉપર જતા જઈએ એમ શું થાય છે, હવા ઘટ હોય છે. ઉપર જઈએ એમ પાતળી હવા થતી જાય છે. એટલે જ્યાં પાતળી હવા ત્યાં ઘનતા ઓછી, વક્રીભવન ઓછું જોવા મળે છે, વક્રીભવનાંક ઓછો હોય છે. જ્યારે જેમ જેમ આપણે પૃથ્વી તરફ જતા જઈએ એમ શું થાય છે, ઘટ હવા મળતી જાય અને વક્રીભવનાંક વધતો જાય, વક્રીભવન વધતું જાય છે. તો અહીંયા આપણે એ જ કરવાનું છે કે ભાઈ તારાઓમાંથી આવતું પ્રકાશનું કિરણ છે એ પૃથ્વી પર આવતા જાય એમ શું થાય છે, પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા જાય એમ સતત વક્રીભવન થતો જાય છે કે ભાઈ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં, પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં એ રીતે આવતું જાય છે. કે ઉપર સૌથી પાતળું માધ્યમ, પછી નીચે ઘટ માધ્યમ, પછી એવી રીતે આગળ વધતું જાય છે, ઘટ માધ્યમ આવતું જાય છે અને વક્રીભવન સતત થતું રહે છે. તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા વક્રીભવનાંકમાં જો ફેરફાર આવતો હોય, ક્રમિક ફેરફાર આવતો હોય, કે વાતાવરણને આપણે અલગ અલગ વિભાગોમાં જોઈએ તો અલગ અલગ વિભાગોની અંદર ઘણા બધા વિભાગો આપણે પાડીએ તો ઉપરનું હશે એ પાતળું માધ્યમ થશે, નીચેનું ઘટ માધ્યમ થશે. પણ એની નીચેની સાપેક્ષમાં આ પાતળું માધ્યમ, આ ઘટ માધ્યમ, એની નીચેની સાપેક્ષમાં આ પાતળું માધ્યમ, આ ઘટ માધ્યમ. તો એ રીતના ક્રમિક વક્રીભવનાંકના ફેરફાર થતા જાય છે અને એને શું કહેવાય છે, વાતાવરણીય વક્રીભવન તરીકે જોવા મળે છે આપણને. તો પૃથ્વીની સપાટીના જેમ જેમ નજીક આવતા જેમ હવાની પ્રકાશીય ઘનતા વધતી જાય છે અને એના કારણે તારામાંથી આવતો પ્રકાશ છે ક્રમશઃ કેવો થાય છે, પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં આવતો જાય છે. તો આપણે સ્નેલના નિયમની અંદર જોઈ ચૂક્યા છે ચેપ્ટર નંબર 10 ની અંદર કે વક્રીભવનાંકના વક્રીભવનના જે નિયમો હતા એની અંદર આપણે બીજો નિયમ હતો, સ્નેલનો નિયમ હતો. તેની અંદર આપણે કહી ચૂક્યા છે, બે પ્રકારની ઘટના ભણી ચૂક્યા છીએ કે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય તો શું થાય છે કે લંબની તરફ દિશામાં વાંકો વળે છે અને ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય તો લંબથી દૂરની દિશામાં વાંકો વળે છે. તો આ શું થયું, વક્રીભવનની ઘટના હતી. તો અહીંયા આપણે શું થાય છે કે ઉપર છે પૃથ્વીની સપાટીની ઉપર તો પાતળું માધ્યમ છે, પૃથ્વીની સપાટી ઉપર પૃથ્વીથી દૂર તારાઓની નજીક શું થશે, પાતળું માધ્યમ, અને પૃથ્વીની નજીક છે ઘટ માધ્યમ છે તો પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં આવશે. તો એના કારણે શું થશે કે લંબની દિશામાં વાંકો વળે છે. આપણે પિક્ચરની અંદર જોઈએ તો અહીંયા આપણે અવલોકનકાર દેખાય છે. અહીં આપણે તારાનું A સ્થાન, અહીં તારાનું B સ્થાન. તો અહીં આપણે આ જે એકચ્યુઅલ ખરેખર તારો છે કે જે શું થાય છે કે ભાઈ એનું પ્રકાશનું કિરણ છે જેમ જેમ નીચે આવતું જાય એમ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમ તરફ ગતિ કરશે અને શું થાય છે કે લંબની દિશામાં વાંકો વળે છે અને એના કારણે અવલોકનકારને અહીં કિરણ પ્રાપ્ત થાય છે. હવે અવલોકનકાર છે એ કિરણને અહીંથી સીધું જોશે તો એને તારો ક્યાં દેખાશે, અહીં દેખાશે. એટલે કે આ છે તારાનું આભાસી સ્થાન છે કે અવલોકનકારને તારો અહીં દેખાશે પણ ખરેખર છે ક્યાં, અહીં. તો આ શેના કારણે છે, વાતાવરણીય વક્રીભવનના કારણે જેમ જેમ નીચે આવતું જાય વાતાવરણીય વક્રીભવન વધતું જાય છે એના કારણે આવું જોવા મળે છે. એટલે એકચ્યુઅલ ખરેખર તારો છે એ અહીં છે, જ્યારે એનું આભાસી ભાસ ક્યાં રચાય છે કે અહીં રચાય છે. સેમ ટુ સેમ આપણે આગળ ચેપ્ટર નંબર 10 ની અંદર વક્રીભવનની અંદર આપણે એક પ્રવૃત્તિ એવી જોઈ ગયા છે કે પાણીની અંદર માછલી હોય તો એનું માછલી ખરેખર એકચ્યુઅલ સ્થાન અહીંયા હોય પણ માછીમારને એનેથી સહેજ ઉપર દેખાય છે. એટલે કે માછીમારને જ્યારે જાળ ફેંકવી હોય તો એ આભાસી સ્થાનમાં જે માછલી રહેલી હશે ત્યાં જાળ ફેંકશે પણ ખરેખર જ્યાં માછલી હશે ત્યાં જાળ ફેંકશે નહીં. એ શેના કારણે છે, પાણીની અંદર વક્રીભવનના કારણે છે. ત્યારે અહીં છે એ હવાની અંદર વક્રીભવન વાતાવરણીય વક્રીભવનના કારણે છે. આગળ આપણે વાત કરીએ કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ વક્રીભૂત કિરણને
શું થાય છે કે લંબાઈએ આપણે કે આ શું થાય છે કે વક્રીભવન થઈને વક્રીભૂત કિરણ આપણને મળે છે અવલોકન કાળને, તો આ વક્રીભૂત કિરણને જે લંબાવશે તો વક્રીભૂત કિરણને લંબાઈએ તો એનું આભાસી સ્થાન આપણને મળે છે તારાનું આભાસી સ્થાન. તો શું થાય છે કે તારાનું સ્થાન બી તેને જોવા મળે છે, જ્યારે મૂળ સ્થાન એ છે તો એનાથી થોડુંક અલગ એટલે કે ઉપરની તરફ દેખાય છે. એ શું કરે છે, સ્થાનાંતર કરે છે, શિફ્ટ કરે છે. આપણે લેટરલ શિફ્ટ ભણી ગયા છીએ એ જ રીતે અહીં આપણને શું કરે છે, સ્થળાંતર દેખાય છે, શિફ્ટ દેખાય છે. ક્ષિતિજ પાસેથી મતલબ કે ક્ષિતિજ એટલે શું, તો જ્યાં આકાશ અને પૃથ્વી એ બંને મળતું હોય તો એને ક્ષિતિજ કહેવાય. તો ક્ષિતિજ પાસે જ્યારે આપણે જોવામાં આવે, જેમ કે આપણે આકૃતિમાં જોયું છે કે ત્યારે કોઈ તારો છે આપણને કેવું દેખાય છે, વાસ્તવિક સ્થાનથી સહેજ ઉપર દેખાય છે, એનું આભાસી સ્થાન જ આપણને દેખાય છે. પૃથ્વીના વાતાવરણમાં ભૌતિક સ્થિતિ પણ કેવી હોય છે, સ્થાયી હોતી નથી. કે ભાઈ વાતાવરણ છે સતત બદલાતું જાય છે, પવન ફૂંકાતો જાય છે. તો શું થાય છે કે ભાઈ જે નીચે ઘટ હવા હોય છે સૂર્યપ્રકાશથી ગરમીના કારણે ઉપર ચડતી જાય છે, ગરમ થઈને પાતળી બનીને ઉપર ચડે છે, તો એની જગ્યાએ બીજી કોઈ ઘટ હવા લઈ લે છે. પછી એ ઘટ હવા સૂર્યપ્રકાશથી ગરમીના કારણે એ પાછી ગરમ થઈને પાતળી થઈ જાય છે, તો એ પાછી હવા ઉપર ચડે છે અને આના કારણે પવન ફૂંકાય છે. તો આ વાતાવરણની ભૌતિક સ્થિતિ છે એ પણ શું થાય છે, સતત બદલાતી રહે છે, સ્થાયી હોતી નથી. અને એના કારણે એનું આભાસી સ્થાન છે જે એ પણ સ્થિર હોતું નથી. એક તો શું થાય છે કે ભાઈ તારાનું જે મૂળ સ્થાન એ છે એની કરતા આપણને આભાસી સ્થાન બી જોવા મળે છે, અને પ્લસ બીજું શું બને છે કે એ જે બી સ્થાન છે ને એ પણ સ્થાયી જોવા મળતું નથી, એ પણ શું છે, બદલાયા કરે છે. એટલે કે એનું મૂળ સ્થાન કરતા પણ આપણને આભાસી સ્થાન જોવા મળે છે ને એ આભાસી સ્થાન પણ શું થાય છે, સતત બદલાતું રહે છે. તો આમ શું થાય છે કે તારાઓમાંથી આવતું જે પ્રકાશ છે એના કિરણોનો માર્ગ છે થોડો થોડો બદલાયા રાખે છે. અને બીજી વસ્તુ આપણે વાત કરીએ તો એમનું સ્થાન પણ બદલાય છે. અને બીજું કે જે એમને જે પ્રવેશતા કિરણો છે, તારાના પ્રકાશની માત્રા પણ છે શું થાય છે, વધઘટ થાય છે, કે એ પણ બદલાતી રહે છે વાતાવરણીય વક્રીભવનના કારણે. કે ભાઈ તારાના જે પ્રકાશનું કિરણ છે એની માત્રા છે, પ્રકાશની માત્રા, જે પ્રકાશની તીવ્રતા કહેવાય, કે એ શું થાય છે, એ પણ બદલાતી રહે છે. અને એના કારણે જ આપણને શું થાય છે કે તારાઓ ટમટમવાની ઘટના બનતી દેખાય છે. તો અહીં આપણે આ વાતાવરણીય વક્રીભવનની ઘટના છે એ એની પાછળ તારાના ટમટમવાની પાછળ વાતાવરણીય વક્રીભવનની ઘટના આપણે જરૂરી વાતાવરણની વક્રીભવનની ઘટના બને આપણને અહીં ખ્યાલ આવે છે. એટલે કે આપણે જે મનમાં જે મૂંઝવતો ક્વેશ્ચન હતો કે તારાઓ કેમ ટમટમે છે, તો એની પાછળનું રીઝન શું થઈ ગયું, વાતાવરણીય વક્રીભવન થઈ ગયું. તો એ શું થઈ ગયું, વાતાવરણીય વક્રીભવન. આગળ વાત કરીએ તો ગ્રહો કેમ ટમટમતા નથી, તો આની અંદર વાતાવરણીય વક્રીભવન નથી જોવા મળતું, તો ના, એવું નથી. વાતાવરણીય વક્રીભવન તો ગ્રહોની અંદર પણ જોવા મળે છે, પણ શું થાય છે તો ગ્રહો તારાઓની સરખામણીમાં શું થાય છે, પૃથ્વીની ખૂબ જ નજીક છે. ગ્રહો છે એ તારાઓની સરખામણીમાં નજીક છે, અને એના કારણે શું થાય છે કે ગ્રહો છે તારાઓની સરખામણીમાં મોટા દેખાય છે. તારાઓને આપણે બિંદુવત લેવામાં આવે છે, જ્યારે ગ્રહો છે એને શું કહેવાય છે કે બિંદુવત ઉદ્ગમ, એટલે આખો સમૂહ લેવામાં આવે છે. તારાઓને બિંદુવત ઉદ્ગમ કહેવાય છે, જ્યારે ગ્રહોના પ્રકાશના કિરણને વિસ્તૃત ઉદ્ગમ તરીકે ઓળખવામાં કે સમૂહ તરીકે જોવા મળે છે. તો તારાઓને એક બિંદુવત એટલે કે ટપકા સ્વરૂપે જોવા મળે છે, જ્યારે ગ્રહોના પ્રકાશના કિરણોને વિસ્તૃત સ્વરૂપે, મોટા સ્વરૂપે જોવા મળે છે, કેમ કે નજીક છે એટલે મોટું દેખાય છે. અને એટલે જ એ શું થાય છે કે ઘણા બિંદુવત ઉદ્ગમોનો સમૂહ તરીકે ગણવામાં આવે છે. કે વિસ્તૃત ઉદ્ગમ એટલે શું આપણે ગણીશું, ઘણા બધા બિંદુવત ઉદ્ગમોનો સમૂહ. હવે જો આપણે ગ્રહને બિંદુવત પ્રકાશના ઉદ્ગમોનું સમૂહ તરીકે ગણીએ તો બધા જ બિંદુવત પ્રકાશના ઉદ્ગમો આપણી આંખોમાં આવે ત્યારે શું થાય છે કે ભાઈ કુલ પરિવર્તન છે એનું સરેરાશ મૂલ્ય શૂન્ય થઈ જાય છે. કે આપણે જોયું કે ભાઈ બિંદુવત ઉદ્ગમોનો સમૂહ છે, મતલબ કે દરેક બિંદુમાંથી આવતા પ્રકાશનું કિરણ છે એને આપણે શું કરીએ છીએ કે એને આપણી આંખોમાં પ્રવેશે ત્યારે શું થાય છે કે એમાં જે પરિવર્તન આવતું હશે એ પરિવર્તનનો સરવાળો, કેમ કે અહીં સમૂહ છે, બિંદુવત ઉદ્ગમોનો સમૂહ છે, એટલે કે શું થાય કે દરેક બિંદુમાંથી આવતું પ્રકાશનું કિરણ જે પરિવર્તન પામે છે એ પરિવર્તનનું શું કરવું પડે છે કે સરેરાશ મૂલ્ય શોધવું પડે છે. તો એ સરેરાશ મૂલ્ય કેવું થઈ જાય છે, શૂન્ય થઈ જાય છે. કે એ પરિવર્તન છે શૂન્ય થઈ જાય છે, પરિવર્તન થતું નથી, એટલા માટે આપણે ગ્રહો ટમટમતા જોવા મળતા નથી. તો એકમાત્ર રીઝન શું થઈ ગયું, ગ્રહો કેમ ટમટમતા નથી, કેમ કે એ ગ્રહો એ શું છે, પૃથ્વીની નજીક છે અને એને વિસ્તૃત સ્વરૂપમાં જોવા મળે છે, બિંદુઓનો સમૂહ જોવા મળે, બિંદુવતનું ઉદ્ગમોનો સમૂહ જોવા મળે છે, અને એનું સરેરાશ મૂલ્ય કેવું થઈ જાય છે, 0 થઈ જાય છે. એટલે કોઈ જ પરિવર્તન આપણને જોવા મળતું, પરિવર્તનનું જે સરેરાશ મૂલ્ય છે એ કેવું થઈ જાય છે, 0 થઈ જાય છે. આગળ આપણે વાત કરીએ વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત કેમ એવું થાય છે. તો સૂર્યદાદા છે
એ એમની જે શિફ્ટ પૂરી કરે છે, એટલે કે સ્થળાંતર જે થાય છે, શિફ્ટ પૂરી કરે છે, તો એની અંદર એ શું થાય છે કે ભાઈ એમની જે ડ્યુટી છે એના કરતાં 2 મિનિટ વહેલા આવી જાય છે અને એમની જે ડ્યુટી પૂરી થવાનો સમય છે એની કરતાં 2 મિનિટ મોડા જાય છે. તો કેમ એવું કરે છે? તો સૂર્યમાંથી પૃથ્વી પરના જે અવલોકનકાર છે એમાં એના સુધી પહોંચતું પ્રકાશનું કિરણ છે એ સતત પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય છે, જે આપણે આગળ પણ જોઈ ચૂક્યા છે કે જેમ જેમ પૃથ્વી તરફ આવતું જશે એમ શું થશે? પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં આવતું જશે અને એના કારણે શું થાય? લંબ તરફ જતું જાય છે. તો લંબ તરફ વાંકું વળતું જાય છે એ વક્રીભૂત કિરણ અને તેની દિશા પણ બદલાતી જાય છે. હવે કોઈ સ્થળે સૂર્ય ખરેખર ક્ષિતિજ ઉપર આવે, આપણે સૂર્યોદય અને સૂર્યાસ્ત ક્યારે કહીએ છીએ? જ્યારે ક્ષિતિજ ઉપર આવે ત્યારે, ક્ષિતિજ ઉપર ઉગ્યો હોય ત્યારે આપણે શું કરીએ છીએ? સૂર્યોદય કહીએ છીએ. અને આથમવો એ પણ આપણે શું કહીએ છીએ? ક્ષિતિજ ઉપર આવે ત્યારે. ક્ષિતિજ એટલે આપણે આગળ કહ્યું એમ કે આકાશ અને પૃથ્વી એ બંનેને જ્યાં જોડાણ થાય ત્યાં તેને શું કહેવાય છે? અથવા જોડાણ થાય અથવા એમ કે છૂટું પડે છે ત્યાં આપણે શું કહેવાય? ક્ષિતિજ કહેવાય છે. તો એના અનુસાર આપણે જોઈએ આકૃતિની અંદર કે S1 છે એ એકચ્યુઅલ સૂર્ય છે કે ભાઈ અહીં ઉગતા હોય એની ઘટના આપણે જોઈએ તો S1 સૂર્ય છે ઉગે છે અને આપણને શું થાય છે કે અહીંથી વાતાવરણીય વક્રીભવન, અહીં અવલોકનકાર છે તો અહીં વાતાવરણીય વક્રીભવન જોવા મળે છે અને વક્રીભૂત કિરણ જાય છે તો વક્રીભૂત કિરણને લંબાવતા આપણને આભાસી સૂર્ય આપણને ક્યાં જોવા મળે છે? S2 પર જોવા મળે છે. એટલે ખરેખર સૂર્ય હજી ઉગતો હોય પણ અવલોકનકારને શું દેખાય છે કે ઉગી ગયેલો હોય એવું દેખાય છે 2 મિનિટ પહેલા. અને સેમ ટુ સેમ વસ્તુ આથમવામાં પણ થાય છે કે આખો સૂર્ય છે એ ક્ષિતિજથી નીચે ડૂબી જાય છતાં પણ આ વક્રીભૂત કિરણ વક્રીભવનના કારણે, વાતાવરણીય વક્રીભવનના કારણે હજી અવલોકનકારને શું દેખાય કે ભાઈ સૂર્ય હજી ક્ષિતિજ ઉપર છે. તો આ રીતે આથમમાં શેના કારણે છે? વાતાવરણના કારણે, કે આ વાતાવરણના કારણે જે વક્રીભવન થાય છે એ 1/2 અંશ જેટલું વક્રીભવન થાય છે એ શું છે? શિફ્ટ છે, સ્થળાંતર છે, કોણીય સ્થળાંતર છે. તો 1/2 અંશ જેટલું કોણીય સ્થાનાંતર આપણને જોવા મળે છે આ સમક્ષિતિજ દિશા, ક્ષિતિજ રેખા. આગળ આપણે જોઈએ કે કોઈ સ્થળે સૂર્ય ખરેખર ક્ષિતિજ ઉપર શું થાય છે કે આવે ત્યારે ઉગ્યો કહેવાય. એટલે કે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર S1 છે એ સૂર્યનું વાસ્તવિક સ્થાન છે જે ક્ષિતિજની નીચે છે, જે આપણે આકૃતિની અંદર જોયું કે S1 સ્થાન છે, વાસ્તવિક સ્થાન છે જે ક્ષિતિજની નીચે છે, પણ વાતાવરણીય વક્રીભવનના કારણે આપણે શું દેખાય છે? ક્ષિતિજની ઉપર. તો S1 માંથી નીકળતા કિરણો પૃથ્વીના વાતાવરણીય વક્રીભવનના કારણે અવલોકનકાર પાસે પહોંચે છે અને એના વક્ર માર્ગમાં સ્પર્શક દોરવામાં આવે તો ક્ષિતિજની ઉપર આપણને S2 માંથી પસાર થાય છે અને એના કારણે આપણને S2 એ સૂર્યનું આભાસી સ્થાન છે એવું જણાય છે. એટલે કે અહીં આપણે જે વક્રીભવન કિરણ છે એને આપણે સ્પર્શક દોરવામાં આવે અને આપણને કિરણ પસાર કરવામાં આવે તો આપણને આભાસી સ્થાન આપણને S2 પર છે એવું આપણને દેખાય છે. એટલે ખરેખર ક્ષિતિજની નીચે જ હોય પણ આપણને સૂર્ય શું દેખાય છે? ક્ષિતિજની ઉપર દેખાય છે. એ જ વસ્તુ આપણને શું થાય છે કે ઉગતો સૂર્ય છે એ ક્ષિતિજની નીચે હોય ત્યારથી જ આપણને ઉગી ગયેલો દેખાય છે અને એ જ રીતે સૂર્યાસ્ત હોય ત્યારે આથમી ગયેલો હોય છતાં પણ આથમી ગયા બાદ પણ આપણે સૂર્ય ક્ષિતિજની ઉપર દેખાય છે. તો હવે આપણે જોઈએ કે ભાઈ કેટલું સ્થાનાંતર કેટલું જોવા મળે છે, કોણીય સ્થાનાંતર કેટલું જોવા મળે છે. તો આપણે જોઈએ કે ભાઈ S1 માંથી S2 જે સ્થાનાંતર થાય છે, જે શિફ્ટ થાય છે, સ્થાનાંતર એટલે કે શિફ્ટ આપણે લેટરલ શિફ્ટ જોઈ ચૂક્યા છીએ આપણે લંબઘનની અંદર. તો એ જ રીતે S1 માંથી S2 ના જે સ્થાનાંતર જોવા મળે છે શિફ્ટનું મૂલ્ય કેટલું હોય છે? 1/2 અંશ હોય છે, જે આપણે આગળ જોઈ ગયા છે. તો આને 1/2 અંશને શું કહીશું? કોણીય સ્થાનાંતર, કોણીય શિફ્ટ કહીશું. તો હવે સૂર્યને સ્થાનાંતર માટેનો આખો સમય છે કે સૂર્ય એ અહીંથી અહીં સુધી આવશે તો 180 અંશનો ખૂણો આ અહીંથી ઉગ્યો, અહીંથી અહીં આથમશે તો આ શું થઈ ગયું? 180 અંશનો ખૂણો બનાવશે. તો 180 અંશના ખૂણા બનાવવા માટે 12 કલાકનો સમય લાગે છે કે સૂર્યનું 180 અંશનું સ્થાનાંતર એટલે શિફ્ટ માટેનો સમય કેટલો છે? 12 કલાકનો છે. તો આપણે તો કેટલું થાય છે? કોણીય સ્થાનાંતર 1/2 અંશ જ થાય છે. તો 180 અંશનું સ્થાનાંતર માટે 12 કલાક જોઈએ તો 1/2 અંશના સ્થાનાંતર માટે કેટલા કલાક જોઈએ? તો આપણે ગણતરી કરીએ આપણે એની. તો ચોકડી ગુણાકાર જ કરવાનો છે કે 1/2 અંશ ગુણ્યા 12 ભાગ્યા 180. તો 1/2 અંશ ગુણ્યા 12 અહીંયા આપણે ફરીવાર લખેલું છે કે 1/2 અંશ ગુણ્યા 12 ભાગ્યા 180. તો શું થશે કે આ 2 છંગ 12 તો અહીં 6 આવશે તો 6 ભાગ્યા 180 અંશ એવું આપણને મળે છે. 6 ભાગ્યા 180 અંશ મળે છે. તો આને આપણે ભાગાકાર કરીએ તો 0.03333 કલાક આપણને જોવા મળે છે. હવે કલાકને આપણે મિનિટમાં ફેરવીએ તો શું થશે કે ભાઈ 1 કલાકના 60 મિનિટ તો 0.03333 કલાકના કેટલા? તો 0.03333 ગુણ્યા 60 એટલે આપણને મિનિટ જોવા મળશે. તો 0.03333 ગુણ્યા 60 કરીએ આપણે તો 1.9998 આપણને જોવા મળે છે, મિનિટ જોવા મળે છે.
તો 1.9998 ને આપણે રાઉન્ડ ફિગર કરી દઈએ તો 2 મિનિટ આપણને મળે છે. મતલબ કે આમ સૂર્યોદય અને સૂર્યાસ્ત છે એ શું થશે, સૂર્યોદયની અંદર પણ શું થશે, 2 મિનિટ વહેલો ઉગતો જણાશે આપણને, અને સૂર્યાસ્ત પણ શું થશે, 2 મિનિટ વહેલો આથમતો જણાશે. તો આ રીતે સૂર્યાસ્ત અને સૂર્યોદયની ઘટના પણ આપણે જોઈ ગયા કે ભાઈ એમની ડ્યુટી છે, એમને ડ્યુટી એટલી બધી વાલી છે કે એ શું છે કે ભાઈ આથમી ગયા બાદ પણ એ 2 મિનિટ ઉપર દેખાય છે, અને સૂર્યોદય પહેલા 2 મિનિટ પહેલા જ પહોંચી જાય છે સૂર્ય. તો આ શું થઈ ગયું, સૂર્યોદય અને સૂર્યાસ્ત. અને આપણે જે તારાઓનો ટમટમવાની વાત કરી ગયા, તો આ બંને ઘટના જે વાતાવરણીય વક્રીભવન ઉપરથી આધારિત છે અને કુદરતી ઘટના છે. તો આને પછીનો જે ટોપિક છે પ્રકાશનું પ્રકીર્ણન, એ તમારા આ વર્ષના 2020-2021ના વર્ષમાં શું થાય છે કે ભાઈ એ કોર્સમાં કટ થઈ ગયેલું છે, એટલે આપણે હવે પછી એ ચેપ્ટરની અંદર લઈશું નહીં. તો ચેપ્ટર અહીં સમાપ્ત થાય છે, કેમ કે પાછળ જે આખું પ્રકાશનું પ્રકીર્ણનની જ ઘટના છે, ટિંડલ અસરની આપણે જોવાની નથી, આકાશનો ભૂરો રંગ છે એ પણ આપણે જોવાનો નથી, તો આપણે એ કરવાનું થતું નથી, તો આપણે એ જોઈશું નહીં. તો ચેપ્ટર છે અહીં પૂરું થાય છે. અને તમારા સ્વાધ્યાયના જે ટોપિક નીકળી ગયો છે, સ્વાધ્યાયના એક ક્વેશ્ચન જો સ્વાધ્યાયનો કોઈ ક્વેશ્ચન એને રિલેટેડ હોય તો એ કરવાનો નથી, બાકી જે આપણે ચલાવ્યું છે એને રિલેટેડ કરી દેવાનું છે. અને ખામીઓ પણ પૂછવાની નથી, તો તમારે ખામીઓ પણ કરવાની નથી. ખામીઓ છે, માનવ આંખ છે, એ કરવાની થતી નથી. તો બાકી જે ટોપિક્સો બચ્યા છે એ તમારે એમાંથી સ્વાધ્યાયના ક્વેશ્ચનો, 1 માર્કના ક્વેશ્ચનો એ બધા કરી નાખવાના છે. તો સ્વાધ્યાય તમારે કરી નાખવાનો છે, અને કંઈ પણ કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરો, અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો, અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.